છેલ્લા 3 વર્ષથી દેશ સહિત સમગ્ર વિશ્વમાં વિશ્વ યોગ દિનની ઉજવણી કરાઈ રહી છે ત્યારે ભુજમાં ઉમા યોગ કેન્દ્ર દ્વારા સાપ્તાહિક યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. આ શિબિરમાં તજજ્ઞો દ્વારા આસન, પ્રાણાયામ, યોગ ધ્યાન તેમજ મેડિટેશન અને યોગના વિવિધ આસનો શીખવાડવામાં આવી રહ્યા છે. સોમવારે આ શિબિરનો પ્રારંભ થયો હતો. પ્રથમ દિવસે સમર્પણ ધ્યાન યોગના નિષ્ણાત મહેશભાઈ છાયા દ્વારા યોગ કરાવવામાં આવ્યા હતા, જ્યારે મંગળવારે યોગ નિંદ્રાના પ્રયોગ, ગ્રહણીઓ માટે હેલ્થ ટિપ્સ, હાસ્ય તાળીના પ્રયોગ, ફ્રૂટ ડાયટ ટિપ્સ, આસનો તેમજ વ્યવહારિક જીવનમાં રાજયોગ, ધ્યાન સહિતના વિષયો પર તજજ્ઞો દ્વારા માહિતી આપીને આસનના ફાયદાઓ જણાવવામાં આવશે. ખાસ વિશ્વ યોગ દિન નિમિત્તે ઉમા યોગ કેન્દ્ર દ્વારા સાપ્તાહિક શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. આમ અમે લોકો વિશ્વ યોગ ડે ની ઉજવણી યોગના તજજ્ઞો દ્વારા કરી રહ્યા છીએ. મારી ભુજ અને કચ્છના બધા લોકોને અપીલ છે કે યોગ ભગાડે રોગ, તો બધા જ યોગમાં જોડાઓ અને તમારા રૂટીનમાં યોગ, આસન અને પ્રાણાયામને જોડી લો તો જુઓ કેવી ફિટનેસ રહે છે અને કેવી તમારી તંદુરસ્તી રહે છે. અહીંયા જે ક્લાસ ચલાવવામાં આવે છે એ નિઃશુલ્ક છે. મંગળ, ગુરુ અને શનિ સાંજે 5 થી 6 અને સોમ, બુધ અને શુક્ર 5 થી 6 જનરલ હોસ્પિટલમાં લેવામાં આવે છે. હું અને માયાબેન અનેક સંસ્થાઓમાં જ્યાં પણ જે લોકોની જરૂરત હોય અનેક સંસ્થાઓમાં અમે લોકો વિનામૂલ્યે યોગ કરાવવા જાય છે, અલગ અલગ ટિપ્સ આપીએ છીએ અને અમારા ઇન્દિરાબાઈ પાર્કમાં પણ અમે લોકો ક્લાસ લેવા જઈએ છીએ. એટલે આપણે બધા જો સાથ સહકાર આપશું તો આપણે રોગથી મુક્તિ પામી શકશું, આ અમારો ઉદ્દેશ છે. અને અમારી જ્યાં પણ સેવાની જરૂર પડે ત્યારે હું ને ભાવનાબેન ઝવેરી હાજર જ છીએ. એની ટાઈમ પર કોઈ પણ એરિયા, કોઈ પણ સંસ્થામાં અમે આવી પર્સનલી યોગ બતાવી દેશું. અને આટલા વર્ષોથી બતાવીએ છીએ, ઘણા સુધી પહોંચ્યું નથી. એટલે કોઈને પણ ઈચ્છા થાય તો કમલકાંતભાઈ ભટ્ટનો કોન્ટેક કરશે તો એ લોકોની અમે સાથે છીએ. અમે તમારા ઘરે આવી પણ બતાવી જશું, 8-10 મહિનો ભેગી હોય જેથી શેરીએ શેરી યોગ થવા જોઈએ. આ એક અમારો ઉદ્દેશ છે.